તમે જોઈ શકો છો બિલકુલ સીધી ચઢાઈ છે અહીંયા. ઘણા લોકો વરસાદી મોસમમાં આવવાનું અનુકૂળ કરતા હોય છે, પણ ખરેખર વરસાદી સિઝન કરતાં અત્યારે આવવું સારું. બિકોઝ તમે જુઓ વરસાદી સિઝનમાં અહીંયાથી પાણી આવતું હોય તો બહુ સ્લીપરી થઈ જાય અને પડી જવાના ચાન્સીસ વધારે છે. શું કહેવું વળી, કેટલી મિનિટમાં પહોંચીશું ઉપર, કેટલા કલાકમાં પહોંચીશું? ટ્રેકિંગ કરવું ગમતું હોય તો બહુ મજા આવશે. છેક સુધી જોજો, ઘણું ઉપર જવાનું છે અને ઉપર ગયા પછી પણ નીચેનો નજારો તો જોવાનો જબરજસ્ત નજારો હશે. થોડું પાણી પીવડાય યાર. બેરી ગ્રીલ્સ જેવી